त्वचा उत्पन्न थी रोग मूछ करवाया नवा प्रगट थी त्वचा अभिमानी औषधिओ अन्न वगैरह उत्पन्न थी अभिमानी भिन्नम हृदयान्मनोत्थित मनश्चन्द्रमाजातो बुद्धिर्बुद्धेर्व्यापदि अहंकारस्ततो रुद्रश्चित्तं चैत्यस्ततो भवत् एते अभ्युत्थिता देवा नैवास्योत्थापनेशकम् पुनराविविशोक्यानि तमुत्थापयितुं क्रमान् वन्दे वाचामुहं वेते नोदतिष्ठत्कथा विराट् प्राणेन नासिके वायुर्नोदतिष्ठत्कथा विराट् अक्षिणी चक्षुषादित्यो नोदति सत्तदा विराट् श्रोत्रेण कर्णो च दिशो नोदति सत्तदा विराट् वचनं रोमविरोषद्यो नोदति सत्तदा विराट् एकसाक्षिष्णमापस्तु नोदति सत्तदा विराट् बुधं मृत्युर्पानेन नोदति सत्तदा विराट् हस्तावीन्द्रो बलेनैव नोदति सत्तदा विराट् विष्णुर्वर्त्तेव चरणौ नोदति सत्तदा विराट् नाडीनद्यो लोहितेन नोदति सत्तदा विराट् श्रुतिकुण्डो नोदति सत्तदा विराट् हृदयं मनसा चन्द्रो नोदति सत्तदा विराट् नोदति सत्तदा विराट् रुद्रो विमत्या हृदयं नोदति सत्तदा विराट् चित्तेन हृदयं चैत्यक्षेत्रज्ञ प्राविशद्यदा विराटहयौषसलिया सुप्तं पुरुषं प्राणेन्द्रियमनोधियः प्रभवन्तीनायेन नोतापयितुमोजसा त्वमस्मिन् प्रत्यगामाद्यं क्रिया योगप्रवृत्तया भक्त्या विरक्त्या ज्ञानेन विचित्यात्मनि चिन्तये उदर पेट प्रगट थी क्षुधा विकास अभिव्यक्ति थे पी उदर अभिवास समुद्र देवता उत्पन्न थे हृदय प्रगट थ्रदय मन नु प्राकट्य थे मन पशी अभिमानी देवता चंद्रमा थे पशी हृदय की ज बुद्धि पशी अभिमानी ब्रह्मा थे तत्पश्चात अहंकार अनंतर एना अभिमानी रुद्र देवता उत्पन्न थे परंतु विराट पुरुष न चाहिए વાયુ જ્ઞાનેન્દ્રિય સાથે જ ગ્રામ પ્રવેશ કર્યો આપણ આવી ગયો છતાં વિરાટ ના ઉઠ્યો
सूर्य चक्षु से नेत्रों प्रवेश करे विराट कृष्ण उठ्यो विषय शौरेन्द्र से कानों प्रवेश करे विराट न उठ्यो औषधि रमो सर जहाँ प्रवेश करो विराट कृष्ण उठ्यो जड़े दिव्य साथी लिंग में प्रवेश करो विराट कृष्ण उठ्यो मृत्यु अपान साथ बुदा में प्रवेश करो विराट कृष्ण उठ्यो इंद्र ए बल साथ हाथों में प्रवेश करो पर एना विराट कृष्ण उठ्यो विश्व ए गति सहित चरणों में प्रवेश करो तो विराट कृष्ण उठ्यो गति ओ रुधि सहित नाड़ियों में प्रवेश करो तो विराट कृष्ण उठ्यो समुद्र क्षुद्र का सफेद उदर में प्रवेश करो चेता में विराट कृष्ण उठ्यो चंद्रमा मन से हृदय में प्रवेश करो तो विराट कृष्ण उठ्यो ब्रह्म बुद्धि से हृदय में प्रवेश करो तो विराट पुरुष न उठ्या रुद्र अहंकार सहित ए हृदय में प्रवेश करो तो विराट पुरुष न उठ्या प्रवेश करो विराट पुरुष एक समय जल थी उठीने ऊपर थी गयो जे प्रकारे लोभ प्राण इंद्रिय मन बुद्धि वगैरह चित्त ना अधिष्ठाता क्षेत्रज्ञ ने सहायता वगर सोतेला प्राणी ने पोताना पर थी उतारी नहीं सकते प्रकार विराट पुरुष ने पण क्षेत्रज्ञ परमात्मा वगर उठावी न सकता अतः भक्ति वैराग्य और चित्त एकाग्रता थी प्रकट थयेला ज्ञान द्वारा के अंतरात्मा स्वरूप क्षेत्रज्ञ ने आ शरीर में स्थित जाने में एनु चिंतन करी भक्ति इंद्रियोना बुद्धो वगैरह चिंतन पाठ पढ़वानी जरूर नहीं आंतरिक पाठ ने आत्मा देवता ની पाठ पढ़वानी जरूर नहीं बल्कि इंद्रियों से बल्कि इंद्रियों ने प्रवृत्तियों से बल्कि इंद्रियों ना देवता हो से बदा ना विषय से आप जगत से કરવાનું હોય તો એટલું જ કરવાનું છે કે ક્ષેત્રજ્ઞ રૂપથી પરમાત્મા પ્રવેશ કરો છે ક્ષેત્રજ્ઞને આ શરીરમાં સ્થિત જાણવો અને એનું अथ सप्तविंशो अध्यायः श्रीभगवानुवाच प्रकृतिसोऽपि पुरुषो नाच्यते प्राकृतै गुणैः अविकारावकर्तृत्वा निर्गुणत्वाच नात्वा स ईश्वरी प्रकृते गुणेष्वन्विषस्थले अहं क्रियाविमूढात्मा कर्तास्मित्यभिमन्यते तेन संसार पदवी मनुषो निर्मृतः प्रासंगिके कर्मदोषे सदा सन्निश्चयोनिषु अर्थेऽपि ज्ञानेऽपि संस्कृतेन निमज्जते ज्ञायतो विषयानस्य स्वप्नेनर्थागमो यथा अत एव चित्तं प्रसक्तमसता यति भक्ति योगेन तीव्रेण विरक्त्याचरणेद्वशम् यथादिभिः मयि भावेन सत्येन मत्कथा श्रवणेन च सर्वभूतसमत्वेन निर्वैरणाप्रसङ्गतः ब्रह्मचर्येण मौनेन स्वधर्मेण बलेन सा यदृच्छयोपलब्धेन सन्तुष्टो मितभुङ्मुनिः विवेकशरणशान्तो मैत्रकरुणात्मवान् शालुबन्धे च देहेऽस्मिन् न कुर्वन्न सदा ग्रहम् ज्ञानेन दर्शनत्वेन प्रभृते पुरुषस्य च निवृत्तबुद्धयस्थानो दूरीभूतान्यदर्शनः उपलब्ध्यात्मनात्मानं चक्षुषेवात्मात्मनः मुक्तलिङ्गं सदा भासमस्मिते सतो बन्धुमसचक्षु सर्वानुस्यतमद्वयम् यथा जलस्य आभासस्थलस्तेनावदृश्यते स्वाभासेन तथा सूर्यो जलस्थेन दिवि स्थितः एवं त्रिगुणमहंकारो भूतेन्द्रियमनोमयैः
स्वाभासेन सदाभासेन सत्यकृत भूतसूक्ष्मे त्रिभुवनो बुद्ध्यादिष्वेषो निरहं प्रियः मन्यमानस्तदात्मानमनसो न श्रवन्मृषा नश्चेहं करणे भ्रष्टा नष्ट वित्त इवातुरः एवं प्रत्यपमुष्यात्मानं प्रतिपद्यते साहंकारस्य द्रव्यस्य योगस्थानमनुग्रहः। જે પ્રકારની જળમાં પ્રતિબિંબિત સૂર્ય સાથે જળની શીતળતા ચંચળતા વગેરે ગુણોનો સંબંધ હોતો નથી, એ પ્રકારે પ્રકૃતિના કાર્ય શરીરમાં સ્થિત રહેવા છતાં પણ આત્મા વાસ્તવમાં એના સુખ દુઃખાથી કર્મથી યુક્ત થતો નથી, કારણ કે એ સ્વભાવથી નિર્વિકાર ઉપર ધ્યાને નિર્ભર છે। આગળ તો કે ક્ષેત્રજ્ઞએ પ્રવેશ કર્યો અને ક્ષેત્રજ્ઞને જાણવો એ જ કરવાનું છે। હવેની વાત કરે છે કે જેવી રીતે પાણીના ગુણો પાણીમાં પ્રતિબિંબિત સૂર્ય ચંદ્ર પર અસર કરતા નથી, પ્રતિબિંબિત સૂર્ય ઉપર પણ નથી કરતા, સાંકા સૂર્યમાં તો પ્રશ્ન જ થયો હતો, પ્રતિબિંબિત સૂર્ય ઉપર પાણીના શીતળતા વગેરે કોનો અસર કરી શકતા નથી। તેવી રીતે આ શરીરના કર્મ શરીરમાં શીત હોવા છતાં પણ શરીરના કર્મ ક્ષેત્ર ઉપર અને ક્ષેત્રને પ્રતિબિંબિત થઈ શકે છે, ક્ષેત્ર ઉપર પણ અસર કરતા નથી। પરંતુ જ્યારે પ્રાણી એ પ્રાકૃત ગુણોથી પોતાનો સંબંધ સ્થાપિત કરી લે છે ત્યારે અહંકારથી મોહિત થઈને હું કરતા છું એવું માનવા લાગે, પુણ્ય પાપ રૂપ કર્મોના દોષથી પોતાની સ્વાધીનતા અને શાંતિને કોઈ બેસે નહીં અને ઉત્તમ મધ્યમ અને નીચ યોગમાં ઉત્પન્ન થઈને સંસાર ચક્રમાં ફર્યા કરે છે। ઉપર જાય કે નહીં ચક્ર તો કરું ને, સ્વર્ગમાં જવું પડે, દેવતા થવું પડે, ઇન્દ્ર થવું પડે, યમરાજા થવું પડે, બધું પડે, પાછા પુણ્ય નીચે પાછો આવવું પડે, પાછો જવું પડે, તો ઉપર નીચે તો ચાલુ જ રહે ને, એટલે પુણ્ય કરવાના પુણ્ય કરું કે પાપ કરું તો ફેર શું પડે, પસંદ કરીને પુણ્ય કરું છું કરે, હું કરતા જ ના હોઉં તો હું જયારે કરતા જ ના હોઉં તો પાપ ને પુણ્ય નો ભાગ જ કોણ પાડે, બધી સમજ પડ્યા પછી જયારે આપણે કયું માનવું પડે અને આપણને દલીલ કરવાનું કશું સૂઝે નહીં ત્યારે એમ કેવું કે સમજ નથી પડતી, એનું નામ શું સમજ્યા પછી કરવું ના હોય અને ત્યારે એવું કેવું તો સમજ નથી પડતી એ નાંચાઈ ગયા આવે છે, સમજ પડે બધું કરતા શું વાંધો આવે છે, શું વાંધો આવે બરાબર છે, એટલે આવશે અનંત વાર ભાગવત ના આવ્યા ગમશે કે બાળ નાનો બાળક છે એ જયારે જીવનું પાણીમાં પડ્યું હોય અને ગાડીને બહાર મૂકે તો પુણ્ય બુદ્ધિથી કરતો નથી અને કોઈ તમાચો મારે તો પાપ બુદ્ધિથી કરતો નથી, એમ જ્ઞાની પુરુષ કોન્ટિન્યુઅસલી સહજ રીતે સારું કામ કારણ કે કરતો આવ્યો છે માટે થશે, નથી કરતો માટે નહીં થાય, પણ કારણ કે પાપ છે કે પુણ્ય છે એવું નામ નથી અને ખબર નથી કે આ પાપ છે એના શરીર હવે આ પંખો છે એને ફરવું અને આપણને જે વિખંડી કે ગરમી કશું જે આપતો હોય તે માનવ કે થોડી હવાની વધારે ગતિ ચલાવે છે તેવું એ કરે એને પુણ્ય કરી દે ના કરે પસંદ કરે છે, બહુ પુણ્ય કરું થોડું કામ શું છે એવું કરે છે કેમ ના કરે, કારણ કે એને આવું બનાવેલું છે કે આ પ્રકારે મોટર એવી ફેરવેલી મૂકી છે આટલા આટલી મને પર મૂકે કરું એક ઉપર મૂકે આટલું કરું બે પર મૂકે આટલું કરું
આમ ફરવું એ કરે આજ કરવું એને કોઈ પ્રકારની પસંદગી નથી. બરાબર છે. પુણ્ય કે પાપ જે પ્રકારનું એમાં સંસ્કાર કે દોષકાર કહેવાય. જે પ્રકારના સંસ્કાર એમાં ગોઠવેલા છે એ સંસ્કાર અનુસાર વર્તને કરે છે એ જ્ઞાની પુરુષ કે નાનો બાળક. આપણે જ્ઞાની પુરુષની વાત કરીએ કે ભગવાનના હાથમાં છે સંત ભક્ત એ વર્તન કરે છે ત્યારે જે પ્રકારના સંસ્કાર એના શરીરમાં મૂકવામાં આવેલા છે એ સંસ્કારના આધારે કરે છે. માછલી ખાતો હોય તો પાપ શિવરામ નથી આપતો, ખાય માછલી પણ ખાતો એને કશો વાંધો નથી. અને સાગર શંકા તો માછલી ના ખાતો હોય તો પાપ છે માછલી ના હોય એવું નથી કરતો. સમજાય છે. જે પ્રકારના સંસ્કાર એના એમ ઉપાધિમાં ગોઠવાયેલા છે એ સંસ્કારના આધારે એ કામ કરે છે. હમણાં જ મને વાંચવા માંગુ સ્વામી વિવેકાનંદજી માટે અમે ત્યાં વાંચ્યું હતું પુસ્તક હાથમાં આવ્યું છે પણ તેમણે કરીશું કે શાસ્ત્રોના કેવા પ્રમાણે પંચમ અને કામનો ઉપયોગ કરવો એમને જ આપણે સાધુ માટે ન કરવા જેવું કર્યું છે. અને એ બે નથી કરતું ઉદેશ બહુ બધા એમના મિત્ર બધા આખો મિત્રો મિત્રો કહેવાના જ હોય જરાક વાંધો વસ્તો પડે મેં મચી પડે કારણ કે અમે તમારામાં શ્રદ્ધા મૂકી છે. અમે તમને પ્રેમ કર્યો, અમે તમારામાં શ્રદ્ધા મૂકી, હવે તમે આમ કરો છો તો એ નથી કહેતા મારામાં શ્રદ્ધા કરો. આપણે સ્વામીજી મહારાજ કહે છે પ્રાણ ગીમ એન્ડ ધેન ભેમ ગીમ. બરાબર. વી બ્રાન્ડ ધી ધ ટીચર. આ મહાત્મા છે, આ મારા ગુરુ છે, આ સજ્જન છે. આવો સિક્કો આપે મારો પછી કે સજ્જન છે નવું કરો છો એ મેં ક્યાં કીધું સજ્જન. જો મહાત્મા જાહેર નથી કરતા તો મહાત્મા છે તો સજ્જન છું. આપણે સિક્કો મારીએ છીએ કે મહાત્મા છે, સજ્જન છે, ગુરુ છે, આ છે, પેલું છે, જે છે તે છે. આપણી શ્રદ્ધા છે કે ગુરુ છે તો એ ચલાવ્યા કરે છે અને આપણે કંઈક આમાં ગુરુ હોતા હશે તો એ ચલાવ્યા કરે છે. એક તે વસ્તુ આવું વિચારું છું કહેતા તો છે જ નહીં મહાત્મા. એક તો બ્રાન્ડિંગ કર્યું સ્વામી વિવેકાનંદ ઉપર કે મહાપુરુષ છે વગેરે વગેરે છે. પછી ત્યાં જયારે એ વિચાર અહીંયા પાછી ખબર પડી હશે તે માઉસ થાય છે વગેરે વસ્તુ લોકો કચરો નથી મળતો બે વસ્તુની છૂટ હતી સાધુને કામણી અને કંચન એમાં હું પડ્યો નથી. બાકી ખાવાની વસ્તુ હોય તો અહીંના લોકો એક તો ખૂબ આગળથી મને બે બધું ખવડાવે છે અને મહત્વશે માઉસથી દૂર રાખે છે. છતાં જયારે ખાવાનું ના મળ્યું હોય અને ક્યારેક પસંદ આવતો હોય તો એવું શરીર ચલાવવા માટે જેને પ્રેમથી મને બોલાવ્યો છે અને એની ઘરે વાળી ખોટાવતો હોય તે ખવાય જ તેની ઘરે વાળી કોઈ ખાતો. ના ના હવે ખાતું પણ ત્યાં સમજો કેવા આવી રહ્યા હતા. અને અને સિગરેટ વિશે પણ વાતો સાંભળે છે યાદ નથી વાંચેલું મારા જેવી એમણે એમણે આપણા મોટા મારા છે કે જાણે છે શું સમજીતા નથી કરે છે અને પછી ખેંચ્યા પછી રૂમાલ લે પછી એટલે આ એવું કે છે કે એકતા ફેર બરોબર હોય છે નાથી પ્રસાદમાં સાઈનસ થાય સાઈનસ મોટી વાત એ કે આમાં જે છે બરોબર.
श्री कृष्ण अग्नि पान पी गया, व्यक्ति को धुओं एक बार अग्नि और फिर रासलीला करवा दो। महापुरुषों ने जे करू आनंद वस्तु मानो पशु एक एक टीकू अपने तारी मता भय बहु से टीका करवा आंखी देवर से टीका करते बराबर है। એટલે એ બધી વસ્તુઓ તો ખૂબ જ જવી જોઈએ, પણ એટલે સ્વામી વિવેકાનંદજી મહારાજ પણ બકાળ હતા માટે ખાતી જોવા રહ્યા નથી, પણ એટલે એમાં તો ભારતમાં પણ ખાત એવું નથી, વિષમ પરિસ્થિતિમાં હતા માટે એ વસ્તુ આવી છે એવું છે, પણ ભારતમાં ને બધા બહુ શારદા મણી દેવી રામકૃષ્ણ પરમહંસ બધા બંગાળીઓ છે, બધા ભારતીયો જ ખાતા થયા છે, એ તો સ્વાભાવિક જ છે કે આવી પણ એવા કોઈ નાના બાળકમાં કોઈ બુદ્ધિ નથી અને માં બુદ્ધિ પણ નથી, એની સામે જે આવ્યું છે કરે છે એ સહજ ભાવથી એ મહાપુરુષ પણ તે શું કરતો હોય છે, કારણ કે પુણ્ય આ કરવું જોઈએ, રુચિ છે ભગવાનની કૃપા છે, ભગવાનની કોઈ કૃપા સમજ છે કે ભાગવત માટે આપણને પુણ્ય તારા માટે તો ચાલો ગમે તે ના થઈ જાય, ગમે તે થઈ જાય ભાગવત હું સાંભળીશ, મને બધા છોડીશ સ્નાન કરી લાવીશ આ કરીશ એનું પરિવર્તન જ કરીશ, તો વેદાંતમાં ચાલે પણ ભાગવત માં કેમ છે, સંસ્કાર પડ્યા હશે તો ક્યારેક એની તમે તર્ક હશે ખરો કે ભાગવત તો સાક્ષાત ભગવાન કહેવાય અથવા ભાગવત ડોક્ટરી મારા સરકારના કે ભાગવત ભલે છે કે આપણા પરના તર્ક હશે તે, પણ આના વિશે પ્લસ કે આ કંઈક વિશેષ છે એ બુદ્ધિ આપણા મનમાં કોઈક સમર્થન પામી હશે આટલા વર્ષો એ ગર આટલા વર્ષો એ ગર પ્રસાદ આપણે જેમ જેમ આગળ ચાલતા જઈએ તેમ તેમ આપણે આપણી સમજોને અને પૂર્વ નિશ્ચયને બોલાવીએ પણ ખરા કે નહીં, જરૂર જણાવી તો ફેરફાર પણ કરીએ ખરા કે નહીં વાત છે, તો મને શા માટે જો આપણે આપણા આગ્રહો નિર્ણયો ખ્યાલો જે છે એ બધા અકબંધ જ રાખવા હોય અને એના આધારે ચાલવું હોય એ બિટવીન વખત માટે વેદાંત સાંભળી દેવા દો તો બરાબર વચ્ચે વચ્ચે વેદાંત હતો ચાલે શું કરે ના જ હોય તો બધી વેદાંત ચલાવી, પણ આપણો મૂળ રસ પાત્ર અંદર જે કઈ થાય આખો વ્યક્તિત્વ મારી ગઈ જાય, આપણે આપણને આ બધું બહુ ઉત્તમ વસ્તુ છે, મેં કહ્યું એમ કે આવો બે મહિનાનો પ્રોજેક્ટ લોકો કલ્પના કરી કરી શકે બે મહિના તો નથી વધુ નહીં, મેં કીધું આટલા વર્ષો તો નથી આવ્યો અને મેં તો આવવાનું છું આવી આવી મને આ બધા કોઈ કશું નથી થતું, તો આપનું કેટલું કમિટમેન્ટ હશે કેટલું ઘરમાં ચાર વાગે પહોંચવું હોય ત્રણ વાગે નીકળવું હોય તો બે ચાર વાગે જમવું લેવું આખા દાદા પર અસર પડે કે વધુ ચાર વાગે કેટલી મહેનત કેટલી પછી ઉત્તમ તો બાકી રહે આ વસ્તુ આપણે આવ્યા પછી ઉત્તમ બાકી રહ્યું કે આપણે આપણી સમજોને હવે નવી સમજની શરણે ચડાવી અને એ સમજોમાં જ્યાં કઈ જરૂર ચડાય તેને ચકાસી ફેરફાર કરવાની જરૂર હિંમતથી ફેરફાર કર્યો ના, પણ હું તો આખી જિંદગી જ નવું છે ફેરફાર કર્યો જિંદગી કર્યું કે જન્મ નથી કર્યો ફેરફાર કરવા માટે તો આવ્યા છીએ ને, જો એ નાશ થાય એવો આગ્રહ હોય તો પછી આવવાનું શું, ચાલો એ ફરી પુણ્ય પેદા કરશે ફરી ભાગવત તમારો ફરી વિચાર કરવો પડશે,
અત્યારે વિચાર નહીં કરીએ, ફેરફાર નહીં કરીએ તો આ પુણ્ય તો થશે જ, એ પુણ્ય ફરી વાપસ લાવશે. પછી પણ અહીંયા અમદાવાદમાં બરાબર મજા આવે, કારણ કે મજા આવે. સુરતાલમાં જેમ ત્યારે કરીશું, વૃંદાવનમાં ત્યારે કરીશું, ત્યાં વિશે પછી સમજ પડશે, પછી આપણે આ સ્વીકારવું પડશે, પછી સમજ બદલવી પડશે. આખરે ગર્ભગૃહમાં પ્રવેશ તો એક જ દ્વારથી થાય છે, ત્યાં અનેક દ્વારકા નથી કરતા, અને ત્યાં સમજ વિશ્વાસ કરવો પડશે. હા, અભિમાનને કારણે આ ક્ષેત્રજ્ઞ જીવાત્મા દેવ વગેરેના સંસર્ગથી કરવામાં આવતા પુણ્ય અને પાપરૂપ કર્મના દોષથી પોતાની સ્વાધીનતા અને શાંતિ થઈ બેસે છે, તથા ઉત્તમ મધ્યમ અને નીચ યોનિઓમાં ઉત્પન્ન થઈને સંસાર ચક્રમાં ફરતો રહે છે. જે બધા સપ્નમાં ભય શોક વગેરેનું કોઈ કારણ ન હોવા છતાં પણ સ્વપ્નના પદાર્થોમાં આસ્થા થઈ જવાને કારણે સ્વપ્નમાં દુઃખ ઉઠવું પડે છે, એટલું જ નહીં, જાગ્યા પછી માણસને બોજો સવારે મોઢું એટલું ભાવેલું ભાવ્યું નહીં. એ શું થયું? સત્તા ન હોવા છતાં પણ અવિદ્યાવશાત ઈશ્વરનું ચિંતન કરતા રહેવાથી જીવના સંસાર ચક્ર ક્યારે વિવૃત્ત થતું નથી. તો શું કરવાનું? આટલું બુદ્ધિમાન મનુષ્ય માટે યોગ્ય છે કે અસતમાર્ગ એટલે કે વિષયોના ચિંતનમાં ફરતાયેલા ચિત્તને તીવ્ર ભક્તિયોગ અને વૈરાગ્ય દ્વારા ધીમે ધીમે પોતાના વશમાં કરવો. યમ વગેરે સાધનોના દ્વારા શ્રદ્ધાપૂર્વક અભ્યાસ એટલે કે ચિત્તને વારંવાર એકાગ્ર કરીને વારંવાર સાચો ભાવ રાખવો, મારી કથાનું શ્રવણ કરવું, સમસ્ત પ્રાણીઓમાં સદભાવ રાખવો, કોઈની સાથે વ્યવહાર ન કરવો, આસક્તિનો ત્યાગ કરવો, બ્રહ્મચર્ય મૌનવ્રત અને બલિષ્ઠ અર્થાત ભગવાનને સમર્પિત કરવામાં આવેલા સ્વધર્મથી જેને એવી સ્થિતિ પ્રાપ્ત થઈ ગઈ છે કે પ્રારબ્ધ અનુસાર જે કંઈ મળી જાય છે એમાં સંતુષ્ટ રહે છે. જોયું જશે કે પ્રારબ્ધ જે મળે છે એમાં સંતોષ છે. પરિમિત માપેલું ભોજન કરે છે, સદા એકાંતમાં રહે છે, શાંત સ્વભાવ છે, સૌનો મિત્ર છે, દયાળુ અને ધૈર્યવાન છે. પ્રકૃતિ અને પુરુષના વાસ્તવિક સ્વરૂપના અનુભવથી પ્રાપ્ત થયેલા તત્વજ્ઞાનને કારણે સ્ત્રી પુત્રની સંબંધીઓ સહિત આ શરીરમાં હું અને મારાપણાનો મિથ્યા અભિનિવેશ કરતો નથી. બુદ્ધિની જાગૃત વગેરે અવસ્થાઓથી પણ અલગ થઈ ગયો છે, તથા પરમાત્મા સિવાય બીજી કોઈ વસ્તુ જોતો જ નથી. આ આત્મદર્શીઓની નેત્રોથી સૂર્યને જોવાની છે, પોતાના શુદ્ધ અંતરકરણ દ્વારા પરમાત્માનો સાક્ષાત્કાર કરીને અદ્વિતીય બ્રહ્મપદને પ્રાપ્ત થઈ જાય છે, જે દેહાદી સંપૂર્ણ ઉપાધિઓથી પૃથક અહંકાર મિથ્યા વસ્તુઓમાં સત્યરૂપી ભાસનાર જગતની કારણભૂત પ્રકૃતિનો અધિષ્ઠાન મહાદાદી કાર્યવર્ગનો પ્રકાશક અને કાર્યકારરૂપ સંપૂર્ણ પદાર્થોમાં વ્યાપ્ત છે. જે પ્રકારે જળમાં પડેલું સૂર્યનું પ્રતિબિંબ દિવાળ પર પડેલા પોતાના આભાસના સંબંધથી જોવામાં આવે છે, જળમાં પડેલું સૂર્યનું પ્રતિબિંબ દિવાળ પર પડેલા પોતાના આભાસના સંબંધમાં જોવામાં આવે છે, અને જળમાં દેખાનારા પ્રતિબિંબથી આગળ સૂર્યનું જ્ઞાન થાય છે. એ પ્રકારે વૈકારિક વગેરે પ્રેમથી ત્રણ પ્રકારનો અહંકાર દેહ ઇન્દ્રિય અને મનના પોતાના પ્રતિબિંબોથી લક્ષિત થાય છે, અને પછી સત પરમાત્માના પ્રતિબિંબયુક્ત અહંકાર દ્વારા સત્ય જ્ઞાન સ્વરૂપ પરમાત્માનું દર્શન થાય છે, જે સુષુપ્તિના સમયે નિદ્રાથી શબ્દાદી ભૂત સૂક્ષ્મ ઇન્દ્રિય અને મનબુદ્ધિ વગેરે અભ્યાસમાં લીન થઈ જતા સ્વયં જાગતો રહે છે, અને સર્વથા અહંકાર શૂન્ય છે. જાગૃત અવસ્થામાં આ આત્મા ભૂત સૂક્ષ્મ દૃશ્ય વર્ગના દ્રષ્ટા રૂપમાં સ્પષ્ટતા અનુભવમાં આવે છે, પરંતુ સુષુપ્તિના સમયે પોતાના ઉપાધિભૂત અહંકારનો નાશ થતા એ ભ્રમવશ પોતાને જ નષ્ટ થયેલો માની લે છે, અને જે પ્રકારે ધનનો નાશ થતા મનુષ્ય પોતાને જ નષ્ટ થયેલો માનીને અત્યંત વ્યાકુળ થઈ જાય છે, એ પ્રકારે એ પણ વિવશ થઈને નષ્ટવટ થઈ જાય છે. જો તું જાગૃત છું, બરાબર
ભોગવાની માને છે કે હું ભોગવતો નથી માટે હું છું તો જાગીને ભોગવું તો હું છું. એટલા માતાજી આ સર્વ વાતોનું મનન કરીને વિવેકી પુરુષ પોતાના આત્માનો અનુભવ કરી લે છે કે અહંકાર સહિત સંપૂર્ણ તત્વનું અધિષ્ઠાન છે અને પ્રકાશક છે. આ બધી આ નાના નાના વસ્તુ છે નોકરી મનનું કામ કરે છે. આવા અનંત વસ્તુ છે પણ સ્વતંત્ર આ વસ્તુઓને કરી દેવામાં આવે ૂતિર્મંદોરુષ્રયાશ્રય ૃતૈવ્યમુલ્પણિતૃતૈવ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 ૃતૈ
नीरसा तपो युक्तेन योगेन तीव्रेण आत्मसमाधिना प्रकृति पुरुषस्येव त्यजमानात्वमविशम् पियो पवित्रे शरणे लभे योनिर्वारणैः भुक्तभोगा परित्यक्ता दृष्टदोषा च नित्यशः मेश्वरस्याशुभम् दत्ते स्वेमहिन्द्रिस्मृतस्य च यथाय प्रतिबुद्धस्य प्रस्वापो पर्वणम् तरुत स एव प्रतिबुद्धस्य न वै मोहाय कल्पते एवम् विधिवतत्वस्य प्रकृतिर्मयि मानसम् युञ्जतो नापकुर्वात्मा रामस्य परिचित यदेव मध्यात्परतः कालेन बहुजन्मना सर्वत्र जात वैराग्य ब्रह्म भुवनान् मुनिः मद्भक्त प्रतिबुद्धातो मत्प्रसादेन भूयसा निःश्रेयसं स्वसंस्थानम् कैवल्याख्यम् मदाश्रयम् प्राणो इहाञ्च साधीर स्वदृशा छिन्न संशयः यद्वत्त्वाननिवर्तैर्योगी लिङ्गाभिनिर्गमे यदा न योगोपचिता सुचेतः माया सुचित्तस्य विसर्जते अनन्यहेतु स्वगमे गति स्यात् आत्यन्तिकी यत्र न मृत्युमासम् प्रभु पुरुष और प्रकृति फल में नित्य और एक विधान आश्रय से न रक्षा थी प्रकृति तो पुरुष ने क्या छोड़ी सके नहीं ब्रह्मन जे प्रकार स्थिति नहीं हो सकती ए प्रकार पुरुष और प्रकृति एक बीजा ने छोड़ी रही सकता नहीं आखिरी जेमना आश्रय थी करता पुरुष ने आ ब्रह्मन प्राप्त करते प्रकृति ने गुणों तो रहते तो कई बल्य पद के प्राप्त थी सके પ્રકૃતિ જોડે જ હોય તો પુરુષ જોડે પ્રકૃતિ રહે છે જ્ઞાન થઈ ગમે જ થાય પ્રકૃતિ ગઈ જશે શ્રી ભગવાન કે જે માતાજી જે પ્રકારે અગ્નિ ઉત્પત્તિ સ્થાન કરીને પોતાનાથી જ ઉત્પન્ન સાક્ષાત્કાર કરાવનારા જ્ઞાન થી પ્રબળ વૈરાગ્ય થી વ્રત નિયમો વગેરે સહિત કરવામાં આવેલા ધ્યાનના અભ્યાસ થી અને ચિત્ત ની પ્રબળ એકાગ્રતા થી પુરુષ ની પ્રકૃતિ એની અવિદ્યા દિવસ અને રાત ક્ષીણ થતી થતી ધીરે ધીરે લીન થઈ જાય છે. સ્વપ ચમત્કાર નથી કે આમ એક એક કપાઈ ગયો મારે સાક્ષાત્કાર થી આવા પુરુષ અને રાત તમને કહી દે સાક્ષાત્કાર દિવસ તો અવિદ્યા ની એકાએક એક દિવસ એટલો જ અપોલી પ્રશ્ન
અમુક દિવસે નથી જતી રહી, જેમ જ્ઞાન માં સ્થિતિ પ્રાપ્ત થતી ગઈ, સમજ પડતી ગઈ, અને અવિદ્યા જન્મેલા કાર્યો છે ધીમે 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 માંથી મુક્તિ આવતી ગઈ. અને કોઈ ચમત્કાર થી એક વસ્તુ આ રાતોરાત કરવામાં તકલીફ ક્યાં કે ચમત્કાર થયો, કારણ કે એકાએક થયું તો એ કર્મ પડતું નથી, એ કશું થયું માટે કશું એક વસ્તુ અને કેમ અત્યારે શું. એટલે ધીમે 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 અથવા તો ક્યારેક કોઈ ચમત્કાર થી થાય, મહાત્મા સ્વીકારે છે કોઈ મહાપુરુષ ની હાજરીમાં કે કોઈ મહાત્મા કોઈ ક્ષણે કોઈ તેના પ્રભાવ હેઠળ ઘણી પૂરતું અવિદ્યા નું આવરણ દૂર થઈ